મહીસાગરના સંતરામપુરમાં લાગી આગ। સંતરામપુર નટવા ગામની સીમમાં આગનો બનાવ। આગ લાગી કે લગાવવામાં આવી તે એક મોટો સવાલ। સંતરામપુર નગરપાલિકા વિસ્તારમાં આવેલ ડમ્પિંગ સાઇટમાં આગ લાગી। સંતરામપુર નગરપાલિકા દ્વારા ફાયર વિભાગની ટીમ મોકલવામાં આવી। સંતરામપુર નગરપાલિકા ચીફ ઓફિસર અને અન્ય કર્મચારીઓ હાલ ઘટના સ્થળે પહોંચ્યા છે અને આગને કાબૂમાં લેવાના પ્રયત્નો ચાલી રહ્યા છે। क्या